નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બંધારણની ટેસ્ટ નંબર 7નું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, આપણે જે ડેલી બંધારણની જે આપણે 10 પ્રશ્નોની સિરીઝ ચાલુ કરી છે. તો મિત્રો, આ વિડીયોની PDF ફાઇલ મિત્રો તમને એક દિવસ અગાઉ મળી જાય છે, જેની અંદર તમારે તમારી જાતે પ્રશ્નના જવાબ તમારે ટિક કરવાના હોય છે અને બીજે દિવસે આપણે સવારમાં 7 વાગે આપણે તેનું સોલ્યુશન અપલોડ કરીએ છીએ આપણે આ યુટ્યુબ ચેનલમાં. તો આ PDF ફાઇલ મેળવવા માટે નીચે ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, તેમાં જોડાઈ જશો એટલે તમને આ ડેલી તમને એક દિવસ અગાઉ સોલ્યુશન આવ્યા એક દિવસ અગાઉ તમને આ PDF ફાઇલ મળી જશે, જેથી તમે સોલ્યુશન મેળવી શકો છો, જાતે ટ્રાય કરી શકો છો અને ત્યારબાદ આપણે બીજા દિવસે આપણે તેનું સોલ્યુશન આપણી ચેનલમાં અપલોડ કરી દઈએ છીએ. તો ચલો મિત્રો, આજનો આ વિડીયો આપણે ચાલુ કરીએ. તો મિત્રો, તમે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જેથી તમને સોલ્યુશન અપલોડ કરવું એટલે તમને નોટિફિકેશન મળે તે માટે બેલ આઇકનને પણ ઓન કરી દેજો. તો ચલો મિત્રો, આજને આપણે હવે વિડીયો ચાલુ કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે ગ્રામ પંચાયત નીચે પૈકી કયો વેરો ઉઘરાવી શકતી નથી? તો ગ્રામ પંચાયત જે હોય છે તે કયો વેરો ઉઘરાવી શકતી નથી? તો તેની અંદર જવાબ આવશે વાણિજ્ય વેરો. તો વાણિજ્ય વેરો જે છે તે ગ્રામ પંચાયત ઉઘરાવી શકતી નથી, જ્યારે મકાન વેરો, ધંધા વેરો અને પાણી વેરો આ ત્રણ વેરા જે છે તે ગ્રામ પંચાયત ઉઘરાવી શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 કે દરેક ગામડામાં સમાધાન પંચમાં કેટલા સ્થાયી સભ્યો હોય છે? તો સમાધાન પંચમાં સ્થાયી સભ્યો દરેક ગામડામાં હોય છે. તો કેટલા સ્થાયી સભ્યો હોય છે? તો તેની અંદર જવાબ આવશે 1. તો કે સમાધાન પંચ હોય છે, જે સમાધાન પંચ દરેક ગામડામાં હોય છે અને તે સમાધાન પંચમાં એક કાયમી સભ્ય એટલે કે સ્થાયી સભ્ય તરીકે હોય છે. પ્રશ્ન નંબર 3 કે ગ્રામ પંચાયતોને નાના પ્રજાસત્તાક એકમો તરીકે કોને ઓળખાવી છે? તો ગ્રામ પંચાયતો જે છે તે નાના પ્રજાસત્તાક એકમો તરીકે કોને ઓળખાવી છે? તો તેમાં જવાબ આવશે લોર્ડ રિપન. તો લોર્ડ રિપને આ ગ્રામ પંચાયતોને નાના પ્રજાસત્તાક એકમો તરીકે ઓળખાવેલી છે. પ્રશ્ન નંબર 4 કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા છે? એટલે DPSP કહીએ છીએ આપણે એને. તો આ DPSP એટલે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ખ્યાલ કયા બંધારણના દેશમાંથી લેવામાં આવ્યો, એટલે કે કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો? તો તેમાં જવાબ આવશે આયર્લેન્ડ. પ્રશ્ન નંબર 5 કે ગુજરાતની પહેલી વિધાનસભાની કુલ બેઠકો કેટલી હતી? તો કે ગુજરાત જ્યારે 1960માં 1 મે 1960ના રોજ આઝાદ થયું એટલે કે અલગ રાજ્ય બન્યું, ત્યાર પછી જે પહેલી વિધાનસભા રચાણી હતી એટલે કે પહેલી વિધાનસભા રચાણી ત્યારે આ વિધાનસભાની કુલ બેઠકો કેટલી રાખવામાં આવી હતી? તો તેમાં જવાબ આવશે 132. તો જ્યારે ગુજરાતની પ્રથમ વિધાનસભાની બેઠકો છે 132 અને હાલમાં કેટલી છે? તો કે હાલમાં છે 182 એટલે કે 182. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 કે નીચેનામાંથી કયા રાજ્યમાં પંચાયતી રાજ વ્યવસ્થા નથી? તો પંચાયતી રાજ વ્યવસ્થા નીચેનામાંથી કયા રાજ્યમાં નથી? તો તેમાં જોઈએ તો કે નાગાલેન્ડમાં નથી, મેઘાલયમાં નથી અને મિઝોરમમાં પણ નથી. તેથી આમાં જવાબ આવશે ઉપરોક્ત તમામ, એટલે કે નાગાલેન્ડ, મેઘાલય અને મિઝોરમ આ ત્રણમાંથી એક જગ્યાએ આપણે પંચાયત રાજની વ્યવસ્થા નથી. પ્રશ્ન નંબર 7 કે ભારતમાં કટોકટી જાહેર થઈ ત્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી કોણ હતા? તો ભારતમાં જે 1975માં જે કટોકટી જાહેર થઈ તો તે કટોકટી વખતે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે કોણ હતા? તો તેમાં જવાબ છે શ્રી બાબુભાઈ પટેલ. તો બાબુભાઈ પટેલ હતા જ્યારે ભારતમાં આપણે આખા દેશમાં કટોકટી જાહેર થઈ હતી. પ્રશ્ન નંબર 8 કે ભારતીય બંધારણ અનુસાર મૂળભૂત અધિકારોનું સંરક્ષણ કોણ કરે છે? એટલે કે આપણા મૂળભૂત અધિકારો, નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કોના દ્વારા કરવામાં આવે છે? તો તેમાં જવાબ છે ન્યાયપાલિકા દ્વારા. તો ન્યાયપાલિકા દ્વારા આપણા નાગરિકોના મૂળભૂત જે રક્ષણો જે છે જે મૂળભૂત અધિકારો છે તેનું રક્ષણ આપણા ન્યાયપાલિકા દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 9 કે ભારત રત્ન જે સન્માન આપવામાં આવે છે તો આ ભારત રત્ન સન્માનનું સ્થાન કોની બરાબર ગણાય? તો ભારત રત્ન જેને મળેલો હોય તે વ્યક્તિ જે સંઘના મંત્રીમંડળના મંત્રી બરાબર તેમનું સ્થાન ગણાય. તો ભારત રત્ન મળે એટલે તે સંઘના મંત્રીમંડળના મંત્રી બરાબર તેમનું સ્થાન ગણવામાં આવે છે. ત્યારબાદ આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન એટલે કે 10મો પ્રશ્ન કે બંધારણનો સુરક્ષા વાલ્વ કોને કહેવામાં આવે છે? તો બંધારણનો સુરક્ષા વાલ્વ કોને કહેવામાં આવે? તો તેમાં જવાબ આવશે ન્યાયપાલિકા. તો બંધારણ જે છે તે
ન્યાયપાલિકા છે તે બંધારણનો સુરક્ષાવાલ છે. કારણ કે બંધારણનું અને નાગરિકોના મૂળભૂત અધિકારોનું પૂરેપૂરું રક્ષણ કરે છે ન્યાયપાલિકા. તેથી તેને બંધારણનો સુરક્ષા વાલ્વ કહેવામાં આવે છે. તો મિત્રો આ આપણે જોયા જે આપણે બંધારણ ટેસ્ટ નંબર 7નું સોલ્યુશન. જો તમને આ અમારા સોલ્યુશનને આ ટેસ્ટ જો તમને પસંદ આવતી હોય તો મિત્રો અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જેથી તમને આગલા દિવસે PDF ફાઇલ મળી જશે તમારા આ ટેસ્ટની, જેથી તમે જાતે પણ તે ટેસ્ટ સોલ્વ કરી શકો છો. અને જે પ્રશ્નમાં મૂંઝવણ હોય તે આપણે બીજે દિવસે આપણે તેનો સોલ્યુશન અપલોડ કરીએ છીએ આપણી યુટ્યુબ ચેનલમાં. તો તેની અંદર જોડાઈને તમે આ સોલ્યુશન પણ જોઈ શકો છો. તો ચલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.